તો કેમ છો બધા? મજામાં ને? તમારા બધાનું સ્ટડી ટેલરથા હાર્દિકમાં ખૂબ જ સ્વાગત છે. આજે આપણે 16 એપ્રિલ 2021 રોજનું ધ હિન્દુનું ગુજરાતીમાં એનાલિસિસ જોઈશું. સો આઈ એમ ધ હાર્દિક પરમાર એન્ડ લેટેસ્ટ સ્ટાર્ટ અવર જર્ની ટુવર્ડ્સ સક્સેસ. આ તો સૌથી પહેલાં અતિ મહત્ત્વનો આર્ટિકલ જોઈએ તો સુપ્રીમ કોર્ટ દ્વારા અત્યારે એક ચુકાદો આપવામાં આવેલો છે. શું ચુકાદો છે એ થોડી વાત કરી. સ્ટેટ ઓબ્લિગ્ડ ટુ ફેસિલિટેટ એક્સેસ ટુ એજ્યુકેશન, મતલબ કે સુપ્રીમ કોર્ટે અત્યારે એવું કીધેલું છે. સુપ્રીમ કોર્ટ પાસે એક અરજી આવેલી હતી. શું અરજી આવેલી હતી પહેલાં આપણે એ સમજીએ. બે વિદ્યાર્થીઓ, લદ્દાખના બે વિદ્યાર્થી હતા, એણે સુપ્રીમ કોર્ટની અંદર અરજી કરેલી હતી. આ બે વિદ્યાર્થીઓ જે છે ટેકનિકલ એજ્યુકેશનની અંદર હતા. ટેકનિકલ એજ્યુકેશનનો મતલબ શું થાય? મતલબ કે એન્જિનિયરિંગમાં અથવા ડોક્ટરીની અંદર અથવા મતલબ કે તકનિકી લેવલનું, ખાસ કરીને તો એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓ એને ટેકનિકલ લેવલના કહેવામાં આવતા હોય, મતલબ કે જેમાં યંત્રોનું એનું શિક્ષણ આપવામાં આવતું હોય એના કારણે. તો અત્યારે કોવિડની મહામારીને આ બધું ચાલી રહ્યું છે તો એના કારણે એમનું એજ્યુકેશન, એમને જે છે શિક્ષણ મળી શકતું નથી, તો એ લોકો પહોંચી ગયા સુપ્રીમ કોર્ટની અંદર. પરંતુ તમને ખ્યાલ હશે સુપ્રીમ કોર્ટે એનું અર્થઘટન કરવાનું. ભારતના બંધારણની અંદર જોઈએ તો ભાગ 3 જે છે, ભાગ 3 ની અંદર અનુચ્છેદ 21 આપેલો છે, જીવન જીવનનો અધિકાર, અને અનુચ્છેદ 21 એ પણ આપેલો છે. અનુચ્છેદ 21 એની અંદર શું કીધેલું છે કે 6 થી 14 વર્ષના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ આપવામાં આવે છે. બરાબર, એ વસ્તુ સાચી. તો એ 6 થી 14 વર્ષના બાળકોને કીધેલું છે. પરંતુ વાત કરીએ તો આજે ટેકનિકલ એજ્યુકેશન માટે કંઈ એવું કીધેલું નથી. ટેકનિકલ એજ્યુકેશન જે છે ફરજિયાત આપવું જ પડશે એવું કંઈ કીધેલું નથી. તેમ છતાં પણ સુપ્રીમ કોર્ટ પાસે આ કેસ આવી ગયો તો સુપ્રીમ કોર્ટે શું કહેવું જોઈએ? તો સુપ્રીમ કોર્ટે આ બાબતે કીધું કે રાજ્ય જે છે ઓબ્લિગ્ડ છે, બંધાયેલું છે. રાજ્ય જે છે ઓબ્લિગ્ડ છે એનો મતલબ શું? રાજ્ય જે છે એ બંધાયેલું છે. શેની માટે? ફેસિલિટેટ, સુવિધા પૂરી પાડવા માટે. એક્સેસ ટુ એજ્યુકેશન, દરેક વ્યક્તિને શિક્ષણ પૂરું પાડવા માટેની ફેસિલિટી, સુવિધા મળી શકે એવી જોગવાઈ કરવા માટે રાજ્ય બંધાયેલું છે એવું સુપ્રીમ કોર્ટે પોતાના ચુકાદાની અંદર કીધેલું છે. મતલબ કે 21A ની અંદર તો એવું જ લખેલું છે કે 6 થી 14 વર્ષના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ આપવામાં આવશે. આની જોગવાઈ તો રાજ્યએ કરવાની જ છે, પરંતુ એની સાથે સાથે કદાચ કોઈ વ્યક્તિએ અન્ય કોઈ શિક્ષણ મેળવવું છે તો એની ફેસિલિટી, એની સુવિધા પૂરી પાડવા માટે પણ રાજ્ય બંધાયેલું છે. એટલે કે એક્સેસ ટુ પ્રોફેશનલ ફંડામેન્ટલ, એક્સેસ ટુ પ્રોફેશનલ એજ્યુકેશન ઇઝ નોટ ગવર્મેન્ટલ લાર્જેસીસ. એનો મતલબ શું? એનો મતલબ એમ કે આજે સરકાર દ્વારા જે ટેકનિકલ એજ્યુકેશન આપવામાં આવે છે એ સરકાર એની કંઈ ભેટ આપતી નથી. સરકાર આ કોઈ દાનમાં આપતું નથી. બરાબર, આ કોઈ દાનમાં આપતું નથી. હકીકતમાં એ સ્ટુડન્ટ એટલે કે જે વિદ્યાર્થીઓ જે છે એનો એક રીતે અધિકાર જ છે, એનો અધિકાર જ છે. શિક્ષણ જે છે, શિક્ષણનો અધિકાર છે તે, રાઇટ ટુ એજ્યુકેશન છે તે. તો આ રીતની શિક્ષણની વ્યવસ્થા, ટેકનિકલ એજ્યુકેશનની શિક્ષણની વ્યવસ્થા પણ કરવી જોઈએ એવું સુપ્રીમ કોર્ટે કીધું છે. બરાબર, એટલે કે ટૂંકમાં કહીએ તો જે વિદ્યાર્થીઓ હતા વિદ્યાર્થીઓના હિતમાં અને વિદ્યાર્થીઓના પક્ષમાં ચુકાદો આવેલો છે. આ બેન્ચ ઓફ જસ્ટિસ એટલે કે જજ ડીવાય ચંદ્રચૂડ અને એમ આર શાહ જે છે એમને એવું કીધેલું, વર્ડિક્ટ ચુકાદો આપ્યો ઇન ફેવર ઓફ ધ ટુ સ્ટુડન્ટ, લદ્દાખના બે વિદ્યાર્થીઓના ફેર. એ MBBS કરતા હતા. મેં તમને પહેલાં જ કીધું કે આ ટેકનિકલ એજ્યુકેશનનો મતલબ શું? ટેકનિકલ એજ્યુકેશનનો મતલબ જ એ થાય કે MBBS ડોક્ટરી લાઇનની અંદર અથવા તો આ એન્જિનિયરિંગની લાઇનની અંદર હોય તો એને શું કહેવામાં આવે છે? તો એને કહેવામાં આવે છે ટેકનિકલ એજ્યુકેશન. તે વર અલોકેટેડ સીટ ઇન ધ પ્રેસ્ટિજિયસ લેડી હાર્ડિંજ એન્ડ મૌલાના આઝાદ મેડિકલ કોલેજ, હાવ એવર તે વર નોટ એડમિટેડ. એટલે આનો મતલબ શું? મતલબ કે લદ્દાખની અંદર આ બંને વ્યક્તિઓ રહે છે તો એમને પ્રેસ્ટિજિયસ એટલે કે પ્રખ્યાત સંસ્થા છે MBBS માટેની, આ લેડી હાર્ડિંજ કોલેજ અને મૌલાના આઝાદ મેડિકલ કોલેજ, એની અંદર એમને એડમિશન મળેલું હતું. પરંતુ ત્યાં એમને એડમિશન આપવામાં આવેલું નહોતું, એમનું સિલેક્શન થઈ ગયેલું હતું, એમની નોંધણી થઈ ગયેલી હતી, પરંતુ એમને એડમિશન આપવામાં આવેલું નહોતું. તો આ બંને વ્યક્તિઓ તાત્કાલિક પહોંચી ગયા સુપ્રીમ કોર્ટની અંદર. બરાબર, તો અહીંયા તમે જોઈ શકો છો સુપ્રીમ કોર્ટે શું કીધું, બંને વિદ્યાર્થીઓના હિતમાં, બંને વિદ્યાર્થીઓને જે છે ફાયદો થાય એવી રીતે ચુકાદો આપ્યો. અને આ તે લોકશાહી જે છે, લોકશાહી એનો એક ફાયદો છે કે લોકશાહીની અંદર દરેકે દરેક વ્યક્તિને ન્યાય મળી શકે છે, પછી ભલે એ સરકારની વિરુદ્ધમાં જ કેમ નથી. બરાબર, તો એફિર્મેટિવ ઓબ્લિગેશનને આ બધી વસ્તુ આપેલી છે. અહીંયા તમારે મહત્ત્વની વસ્તુ શું સમજવાની છે કે ફંડામેન્ટલ રાઇટ ટુ એજ્યુકેશન વોઝ એટ ધ વિમ્સ એન્ડ ફેન્સીસ. બરાબર, એટલે કે ફંડામેન્ટલ રાઇટ જે છે એનું પાલન થવું જોઈએ. અફિર્મેટિવ ઓબ્લિગેશન્સ ટુ ફેસિલિટેટ એક્સેસ ટુ ધ એજ્યુકેશન એટ ઓલ લેવલ. સુપ્રીમ કોર્ટે મહત્વની વસ્તુ અહીંયા કહી દીધી કે એફિર્મેટિવ ઓબ્લિગેશન ટુ ફેસિલિટેટ એક્સેસ ટુ એજ્યુકેશન એટ ઓલ લેવલ. સુપ્રીમ કોર્ટે એવું કીધું કે એક્સેસ ટુ એજ્યુકેશન એટલે કે શિક્ષણ મેળવવાનો અધિકાર, એની ફેસિલિટી આપવી પડશે. શિક્ષણ મેળવવા માટેના અધિકારની ફેસિલિટી આપવી પડશે રાજ્યએ. ક્યારે? દરેક પરિસ્થિતિમાં. ઓલ લેવલ એટલે કે પ્રાઇમરી લેવલ, પ્રાથમિક શાળામાં તો આપવી જ પડશે, સેકન્ડરી માધ્યમિકમાં પણ, હાયર સેકન્ડરી બધી જગ્યાએ આપવી પડશે એવું સુપ્રીમ કોર્ટે કહી દીધું છે. અને બીજું શું કીધું? ધ ઓબ્લિગેશન અસ્યુમ ફોર ગ્રેટર ઇમ્પોર્ટન્સ ફોર સ્ટુડન્ટ્સ હુઝ બેકગ્રાઉન્ડ, અને મતલબ કે આનો અહીંયા ફરીથી સુપ્રીમ કોર્ટે એ પણ કહી દીધું કે કોઈ પણ વિદ્યાર્થી સાથે કાસ્ટ, ક્લાસ, જેન્ડર, રિલિજિયન, ડિસેબિલિટી, જિયોગ્રાફી આ બધી વસ્તુના આધારે એની સાથે ભેદભાવ કરી શકાશે નહીં, અને એને શિક્ષણનો અધિકાર જે છે એ ફરજિયાત આપવો જ પડશે. રાજ્ય એની માટેની ફેસિલિટી, એની માટેની સુવિધા જે છે એ પૂરી પાડવી પડશે. વાઇલ ધ રાઇટ ટુ પરસ્યુ હાયર એજ્યુકેશન જે છે એ ફંડામેન્ટલ રાઇટ છે, ભાગ 3 ની અંદર ફંડામેન્ટલ રાઇટ છે, એ તો આપણે પહેલાં જ વાત થઈ ગઈ. કારણ કે 21A ની અંદર
અંદર ફંડામેન્ટલ રાઈટ ની વાત કરીએ મૂળભૂત અધિકારો 21 એમાં શું કીધું છે કે 6 થી 14 વર્ષના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ આપવામાં આવે છે જ્યારે આજે ટેકનિકલ એજ્યુકેશન એ તો ગ્રેજ્યુએશન ને એ બધું કરતા હોય ત્યારે એ સમયની વાત છે બરાબર તો ત્યારે એ ફંડામેન્ટલ રાઈટ નથી તો તેમ છતાં પણ 21-1 વિશે વાત કર્યા વગર પણ સુપ્રીમ કોર્ટે શું કીધું 21-1 ની વાત કર્યા વગર પણ આ સુપ્રીમ કોર્ટે ડાયરેક્ટ જ એવું કહી દીધું શું કહી દીધું કે રાઇટ ટુ એક્સેસ એજ્યુકેશન એટ ઓલ લેવલ્સ એટલે કે દરેક ક્ષેત્રમાં દરેક સ્તરમાં શિક્ષણ પ્રાપ્ત કરવું એ અધિકાર છે બરાબર સુપ્રીમ કોર્ટે એવું કહી દીધું સુપ્રીમ કોર્ટે બીજી પણ મહત્ત્વની વસ્તુ કીધી છે સુપ્રીમ કોર્ટે બીજું શું કીધું પેનલ્સ વિઝન સુપ્રીમ કોર્ટે એક એવું વિઝન એવું એક લક્ષ્ય આપ્યું કે એઝ એન ઇમ્પાવરમેન્ટ રાઇટ એજ્યુકેશન ઇઝ ધ પ્રાઇમરી વ્હીકલ શિક્ષણ જે છે એ પ્રાઇમરી એટલે કે પ્રાથમિક લેવલનું વાહન છે વિચ ઇકોનોમિકલી એન્ડ સોશિયલી માર્જિનલાઇઝ એડલ્ટ્સ એટલે કે વિદ્યાર્થીઓને અને બધા જ વ્યક્તિઓને જે છે એ એજ્યુકેશન શિક્ષણ એક એવો અધિકાર આપે છે કે જેના કારણે એ પોવર્ટીથી દૂર થઈ શકે સોશિયલી કે એટલે કે સમાજની અંદર સારું એવું સ્થાન મેળવી શકે ઇકોનોમિકલી આર્થિક રીતે બધી જ દ્રષ્ટિએ કોઈપણ જગ્યાએ આગળ આવવું હશે તો પહેલાં તો એને શિક્ષણ તો મળેલું હોવું જ જોશે એટલે કે શિક્ષણ એક રીતનો અધિકાર છે અને ગઈકાલે મેં એક વિડીયો લેક્ચર બનાવેલો હતો એમાં પણ મેં તમને કીધું હતું કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો ગઈકાલે જન્મદિવસ હતો એમણે પણ એક સૂત્ર આપેલું હતું કે શિક્ષિત બનો પહેલાં તો એમને એમ કીધું કે શિક્ષિત બનો બરાબર શિક્ષિત બનવાનું કીધું હતું તો સુપ્રીમ કોર્ટે પણ અત્યારે ફરીથી એ જ ચુકાદો આપેલો હતો પછી વાત કરીએ કે ઇન્ડિયા વોઝ અ સિગ્નેટરી ટુ હવે અહીંયા તમારે એ પણ સમજવાનું છે કે સંયુક્ત રાષ્ટ્ર દ્વારા એક નિયમ બનાવવામાં આવેલો છે કહ્યું તો કે યુનાઇટેડ નેશન્સ ઇન્ટરનેશનલ કન્વેન્શન ઓન ઇકોનોમિક સોશિયલ એન્ડ કલ્ચરલ રાઇટ્સ સંયુક્ત રાષ્ટ્રની અંદર એક સંવિધાન અથવા એક રીતનું કરાર કરવામાં આવેલો હતો જેના અંતર્ગત કન્વેન્શન કરવામાં આવેલું હતું કે ઇકોનોમિક આર્થિક દ્રષ્ટિએ સોશિયલી સામાજિક દ્રષ્ટિએ અને કલ્ચર સાંસ્કૃતિક દ્રષ્ટિએ બધા લોકોને રાઇટ્સ અધિકારો મળી રહેવા જોઈએ તો અહીંયા આપણે ઇકોનોમિક સોશિયલ અને કલ્ચર ત્રણેય રાઇટ્સ મેળવવા માટે ત્રણેય અધિકારો મેળવવા માટે એજ્યુકેશન જે છે એ અતિ મહત્ત્વનો ફાળો ભજવે છે અને સુપ્રીમ કોર્ટે અત્યારે કહી દીધું છે કે હવે એજ્યુકેશન પણ મળશે હવે આપણે શિક્ષણની વાત કરી રહ્યા છીએ તો શિક્ષણ વિશે આપણે થોડું બંધારણમાં શું છે એના વિશે થોડી વાત કરીએ પહેલાં તો તમારે યાદ રાખવાનું છે કે 21A આર્ટિકલ 21A મૂળભૂત અધિકારો ભાગ 3ની અંદર આપેલો છે 21A એટલે કે શિક્ષણનો અધિકાર 6-14 વર્ષના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ એ તો આપેલું છે આની સાથે DPSPમાં પણ વાત કરેલી છે આર્ટિકલ 45 અનુચ્છેદ 45ની અંદર પણ કીધેલું છે અનુચ્છેદ 45ની અંદર શું કીધેલું છે કે 6 વર્ષ કરતાં નીચેના બાળકો જે છે 6 વર્ષ કરતાં નીચેના બાળકો આમને શિક્ષણ આપવાની જોગવાઈ રાજ્ય કરશે આમને શિક્ષણ આપવાની જોગવાઈ કોણ કરશે રાજ્ય કરશે અને એના માટે તમે જોતા હશો કે પ્રાથમિક આંગણવાડી અને આવી બધી વસ્તુનું આયોજન કરવામાં આવે છે તો આંગણવાડીનું નેનું આયોજન કેમ કરવામાં આવે છે કારણ કે આંગણવાડીની અંદર 0-6 વર્ષના બાળકો જે છે ભણતા હોય છે કોણ 0-6 વર્ષના બાળકો અને 0-6 વર્ષના બાળકો માટે શિક્ષણ ભણવાનું આયોજન કરવું એવું કીધેલું છે બંધારણની અંદર કઈ જગ્યાએ તો કે અનુચ્છેદ 45ની અંદર એટલે રાજ્યએ એવી સ્કીમ ચાલુ કરી કઈ ICDS ઇન્ટિગ્રેટેડ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સ્કીમ જેના અંતર્ગત આંગણવાડી યોજના પૂરી પાડવામાં આવે છે તો આ તમને થોડો ઘણો અંદાજ હોવો જોઈએ બરાબર તો અનુચ્છેદ 21 અને અનુચ્છેદ 45 બંને કોને વિશે વાત કરે છે શિક્ષણ વિશે વાત કરે છે પછી બીજી વાત કરીએ તો પહેલાં તમારે યાદ રાખવાનું છે શું યાદ રાખવાનું છે કે ફર્સ્ટ ઓફિશિયલ ડોક્યુમેન્ટ ઓન ધ રાઇટ ટુ એજ્યુકેશન શિક્ષણનો અધિકાર જે છે એની માટેનું સૌથી પહેલું ઓફિશિયલ ડોક્યુમેન્ટ જે છે એ ક્યાં હતું તો કે 1990ની અંદર રામમૂર્તિ કમિટીએ પોતાના રિપોર્ટમાં આપેલું હતું રામમૂર્તિ કમિટીએ પોતાના રિપોર્ટમાં કીધેલું છે કે શિક્ષણ જે છે એ એક મહત્વનો અધિકાર હોવો જોઈએ એવું કીધું સૌ પહેલાં ક્યારે રામમૂર્તિ કમિટી પછી વાત કરીએ તો 1993ની અંદર સુપ્રીમ કોર્ટે શું કીધું સુપ્રીમ કોર્ટે લેન્ડમાર્ક જજમેન્ટ આપી દીધો કે અનુચ્છેદ 21 અંતર્ગત એજ્યુકેશન શિક્ષણનો અધિકાર જે છે એ પણ મૂળભૂત અધિકાર છે 1993ની અંદર અને સુપ્રીમ કોર્ટે આજે જજમેન્ટ આપ્યું એ કયા કેસમાં આપેલું હતું એ કેસનું નામ તમારે યાદ રાખવાનું તો કે યુનિક્રિષ્ણન જેપી વર્સિસ સ્ટેટ ઓફ આંધ્રપ્રદેશ એન્ડ અધર્સ બરાબર તો યુનિક્રિષ્ણનના કેસની અંદર સુપ્રીમ કોર્ટે આ જજમેન્ટ આપેલું હતું પછી બીજું તમારે એ પણ યાદ રાખવાનું છે કે તપસ મજુમદાર કમિટી 1999માં બનાવવામાં આવેલી હતી જેણે વાત કરેલી હતી કે આ જે નવો અનુચ્છેદ 21A એડ કરવામાં આવ્યો છે બંધારણ એ યોગ્ય છે કે નહીં કારણ કે આપણે 86માં બંધારણીય સુધારા દ્વારા 2002ની અંદર આપણે એક નવો બંધારણીય સુધારો કરેલો હતો અને 21A અનુચ્છેદ જે છે એ એડ કરેલો હતો તો એની ચકાસણી કરવા માટે એ જે એડ કરેલો હતો એ યોગ્ય છે કે અયોગ્ય છે અથવા એમાં બીજા શું સુધારા કરવા જોઈએ એની માટે આ તપસ મજુમદાર કમિટીની રચના કરવામાં આવેલી હતી પરીક્ષામાં પૂછાઈ જાય કે તપસ મજુમદાર કમિટી કોની સાથે સંબંધિત છે તો તમને ખ્યાલ હોવો જોઈએ કે 21A નવી અનુચ્છેદ નાખેલી તો એ ચેક કરવા માટે એ યોગ્ય છે કે નહીં બરાબર પછી બીજી વાત કરીએ કે અહીંયા તમારે એક બીજી વસ્તુ પણ તમને ખબર હોય કે અહીંયા મોહિની જૈનનો કેસ પણ તમને ખ્યાલ હોવો જોઈએ મોહિની જૈન વર્સિસ સ્ટેટ ઓફ કર્ણાટક બરાબર તો મોહિની જૈનનો કેસ આવેલો હતો એ પણ એજ્યુકેશન રાઇટ ટુ એજ્યુકેશન સાથે જ સંબંધિત છે અને 21A અનુચ્છેદ જે છે એ મોહિની જૈનના કેસ પછી જ આપેલો હતો બરાબર મોહિની જૈનના કેસ પછી જ આવેલો હતો બરાબર તો આ બધું તમને ખબર હોય છે કે આ બધું એની સાથે જોડાયેલ છે હવે પછી સરકારે બીજી પણ અમુક સ્કીમ જે છે એ ચાલુ કરેલી છે જેમ કે 2009ની અંદર સરકારે એક કાયદો લાવેલો હતો RTE એટલે કે રાઇટ ટુ એજ્યુકેશન શિક્ષણનો અધિકાર એના અંતર્ગત જે 6-14 વર્ષની જે પ્રાઇવેટ શાળાઓ જે છે પ્રાઇવેટ શાળા એની અંદર પણ જે ઇકોનોમિકલી એટલે કે આર્થિક રીતે પછાત વર્ગના લોકો જે છે એ મફત શિક્ષણ મેળવી શકશે એવી જોગવાઈ કરવામાં આવેલી હતી કે મફત શિક્ષણ મેળવી શકશે પણ કેટલા તો કે 25% સીટ જે છે એ
25% છે સીટ જે છે રિઝર્વ રાખવામાં આવશે કોની માટે પ્રાઇવેટ શાળાની અંદર અથવા તો અનએડેડ શાળાની અંદર કોની માટે તો કે જે વીકર સેક્શન ઇકોનોમિકલી વીકર એટલે કે આર્થિક રીતે જે પછાત વર્ગથી આર્થિક રીતે પછાતો હોય એની દ્રષ્ટિએ એટલે કે પૈસા ટકાની દ્રષ્ટિએ પગારને એટલું બધું કમાતા હોય અથવા તો ડિસએડવાન્ટેજ બેકગ્રાઉન્ડમાંથી આવતો હોય એ બધા માટે 25% બરાબર તો આટલી વસ્તુ તમારે યાદ રાખવાની છે પ્રશ્ન પૂછે છે કે કેટલી સીટ તો કે 25% કઈ જગ્યાએ તો કે પ્રાઇવેટ શાળા ખાનગી શાળાની અંદર પણ કોની અનુસાર તો કે આઈટીઈ 2009ની અંતર્ગત આ કાર્ય કરવામાં આવે છે બીજું અહીંયા તમારે એ પણ યાદ રાખવાનું છે કે શિક્ષણ જે છે એ ભારતીય બંધારણની અંદર કોન્કરન્ટ લિસ્ટ એટલે કે સમવર્તી યાદીની અંદર છે એટલે કે રાજ્ય અને કેન્દ્ર બંને એની ઉપર કાયદો બનાવી શકે છે બીજું અહીંયા તમારે શિક્ષણની બાબત ચાલતી હોય તો તમારે પીટીઆર વિશે તમને ખબર હોય છે પ્યુપિલ ટીચર રેશિયો એનો મતલબ શું થાય મતલબ કે કેટલા વિદ્યાર્થીઓની સરખામણીએ શિક્ષકની સંખ્યા કેટલી હોવી જોઈએ પછી બિલ્ડિંગ એન્ડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે કે શાળાએ જે ભણવા જવાનું વાતાવરણ જે છે એ પણ સારું હોવું જોઈએ બિલ્ડિંગને એ બધું વ્યવસ્થિત હોવું જોઈએ એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું હોવું જોઈએ સ્કૂલ વર્કિંગ ડે કેટલા દિવસ સ્કૂલમાં કામ કરવાનું એ ખબર હોવી જોઈએ ટીચર વર્કિંગ અવર્સ ટીચરે કેટલી કલાક કામ કરવાનું એ પણ ખબર હોવી જોઈએ પ્રોવાઇડ ફોર પ્રોહિબિશન ઓફ ડિપ્લોયમેન્ટ ઓફ ટીચર ઇન નોન એજ્યુકેશનલ વર્ક અહીંયા એક મહત્વની વસ્તુ શું હોય છે કે શિક્ષકોને જે બીજા કામ આપી દેવામાં આવે છે ઘણી બધી વાર શિક્ષકોને જે છે એ ચૂંટણીમાં મતગણતરી માટે મોકલી દેવામાં આવે અથવા તો શિક્ષકોને ઘણી બધી વાર આ કોવિડના પેશન્ટને એ બધું ગણવામાં આવે આવી બધા આડાવડા કામ આપવામાં આવે એ બધું રદ કરવું જોઈએ અને એને માત્ર અને માત્ર એજ્યુકેશન શિક્ષણ ઉપર તે ફોકસ કરે એવું કરવું જોઈએ કારણ કે તો તે શિક્ષણની ગુણવત્તા જે છે એ જળવાઈ શકશે બીજો મહત્વનો આર્ટિકલ જોઈએ તો ક્વાડ વિશે વાત કરે છે શું કહે છે કે ક્વાડ નેવીસ એન્જોય હાઈ ડિગ્રી ઓફ ઇન્ટરઓપરેબિલિટી એટલે કે ક્વાડની અંદર ચાર દેશો છે એ તો તમને ખ્યાલ જ હશે તો આ ચારે ચાર દેશની નેવી જે છે એની જે નૌસેના જે છે એની વચ્ચે ઇન્ટરઓપરેબિલિટી ખૂબ જ વધારે પ્રમાણમાં જોવા મળે છે તો એ ચારે ચાર દેશો માટે ખૂબ સારી વસ્તુ છે બરાબર બાકી ક્વાડ જે છે અતિ મહત્વનો ટોપિક છે કારણ કે ક્વાડ વિશે વારંવાર પ્રશ્ન પૂછાતા હોય છે બાકી તમારે ક્વાડ શું છે એ જાણવું હોય તો મેં એક અલગ વિડીયો બનાવેલો છે કે ક્વાડ શું છે ક્વાડનો ઇતિહાસ શું છે ક્વાડની લીડરશિપ સમિટને આ બધી વસ્તુ મેં ડિટેલમાં સમજાવેલી છે મેપના માધ્યમથી તમને ક્યારેય કંઈ વાંધો આવશે નહીં તો આ વિડીયો તમે જોઈ લેજો એટલે તમને ક્વાડ વિશે બધી માહિતી મળી જાય આની લિંક પણ હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ બીજો મહત્વનો ઇકોનોમી વિશેનો આર્ટિકલ જોઈએ તો વાત કરે છે કે ઇન્ડિયા પબ્લિક ડેટ લેવલ અમોંગ હાઇએસ્ટ ઇન ઇમર્જિંગ ઇકોનોમીસ જેટલા પણ ઇમર્જિંગ ઇકોનોમીવાળા દેશ છે એ બધાની સરખામણી કરીએ તો ભારતનું પબ્લિક ડેટ એટલે કે ભારતનું ઉધાર જે છે એ સૌથી વધુ જોવા મળે છે ભારતનું ઉધાર સૌથી વધુ છે કોની સરખામણીમાં તો કે જેટલા પણ ઇમર્જિંગ ઇકોનોમીસ એટલે કે ઉભરતી અર્થતંત્ર ચલાવતા દેશો છે એટલે કે ભારત છે અથવા બ્રાઝિલ છે અથવા તો જાપાન છે આ બધાની સરખામણી કરીએ તો ભારતનું પબ્લિક ડેટ એટલે કે ઉધાર જે છે સરકારનું ઉધાર એ સૌથી વધુ જોવા મળે છે ભારતની અંદર ઇમર્જિંગ ઇકોનોમીસની અંદર હવે આપણે થોડી ભારતના ડેબ્ટ એટલે કે ભારતના ઉધાર વિશે વાત કરીએ તો ઇન્ડિયાઝ પબ્લિક ડેબ્ટ રેશિયો આનો રેશિયો શું છે IMFના મત પ્રમાણે જોઈએ ઇન્ટરનેશનલ મોનેટરી ફંડના હિસાબથી જોઈએ તો ઇન્ડિયાઝ પબ્લિક ડેબ્ટ રેશિયો ઇઝ પ્રોજેક્ટેડ ટુ જમ્પ બાય 17% ટુ ઓલમોસ્ટ 90% બીકોઝ ઓફ એન ઇન્ક્રીઝ પબ્લિક સ્પેન્ડિંગ કારણ કે ભારતનો જે પબ્લિક ડેબ્ટનો રેશિયો જે છે એ 90% જેટલો પહોંચી જશે એવું IMFનું કહેવાનું થાય છે કેમ કારણ કે કોવિડની મહામારીના કારણે સરકારે વધુ પડતો ખર્ચ કરેલો છે ઘણો બધો વધારે ખર્ચ કરી નાખેલો છે એટલે આપણો જે રેશિયો જે છે એ 90%ની આજુબાજુ થઈ જશે પરંતુ આ જે 90% જે છે હવે જો 90% જે છે કોના 90% એ પણ તમને ખબર હોવી જોઈએ આ 90% જે છે GDPના 90% અહીંયા તમે એક મહત્વની વસ્તુ સમજી લો ભારતની GDP જે છે એ આપણે એવું માની લઈએ કે 300,000 કરોડની આજુબાજુ છે માનવાનું છું એટલું જ છે બરાબર એટલી છે એટલે કે 300,000 કરોડ કરતાં થોડી ઓછી છે પરંતુ 2,50,000 કરોડ કરતાં પણ વધારે છે એટલે આપણે એવું માની લઈએ કે 300,000 કરોડ રૂપિયા છે તો 300,000 કરોડ જે છે આના 90% જે છે આના 90% એ તો આપણું ડેબ છે DEBT ડેબ એટલે કે ઉધાર છે એટલે આટલા પૈસા તો આપણે ઉધાર લીધેલા છે GDP એટલે શું GDP એટલે તમને ખ્યાલ જ હશે કે આખા દેશની અંદર જેટલી પણ વસ્તુનું પ્રોડક્શન થતું હોય મેન્યુફેક્ચરિંગ થતું હોય એ બધી વસ્તુની કિંમતનો સરવાળો કરીએ એટલે આપણને GDP મળી જાય એટલે શું થાય આપણને GDP મળી જાય તો ભારતની GDP કેટલી છે 300,000 કરોડ આ 300,000 કરોડ જે છે આ 300,000 કરોડમાંથી 70% રૂપિયા તો એવા છે 90% રૂપિયા તો એવા છે કે જે આપણે ઉધાર લીધેલા છે સરકારે ઉધાર લીધેલા છે તમને એવું લાગે 90% ઉધાર લીધેલા છે તો એ સારું વસ્તુ કહેવાય કે ખરાબ વસ્તુ કહેવાય એ સારું કહેવાય કે ખરાબ કહેવાય એ આપણે ઇકોનોમિસ્ટ તજજ્ઞ લોકોના મત ઉપર મૂકી દઈએ કારણ કે તજજ્ઞ લોકોનું એવું કહેવાનું થાય છે કે ભારત જેવા જે વિકાસશીલ દેશો માટે GDPથી ડેબ ટુ GDP રેશિયો જે છે એ 70%ની આજુબાજુ હોવો જોઈએ કેટલો 70%ની આજુબાજુ તમારે ખાલી આટલું યાદ રાખવાનું છે તમારે કયું સારું કહેવાય કયું ખરાબ કહેવાય અને કઈ રીતે આ માપવાનો એ રેશિયો એ તમારા કામનું નથી કેમ કારણ કે આપણે કોઈ ઇકોનોમિસ્ટ છીએ નહીં આપણે પરીક્ષા આપવાની છે ઇકોનોમિસ્ટની એની અહીંયા ભરતી થતી નથી ઇકોનોમિસ્ટને બોલાવતા નથી તો જે વિકાસશીલ દેશો જે છે ડેવલપિંગ કન્ટ્રીઝ એની માટે જે આ ડેબ ટુ GDP રેશિયો એ 70%ની આજુબાજુ હોવો જોઈએ અને ભારતનો 90% છે એટલે કે 20% જેટલો વધી ગયો છે બરાબર ચીનનો જે ડેબ ટુ GDP રેશિયો જે છે એ પણ ઘણો વધારે છે ટૂંકમાં એટલું યાદ રાખો કે ઇકોનોમી જે છે અર્થતંત્ર ગ્રો ત્યારે જ કરી શકશે જ્યારે એની અંદર વધુને વધુ પૈસા હશે અને વધુને વધુ પૈસા ક્યારે આવશે જ્યારે આપણે વધુને વધુ ઉધાર લઈશું બરાબર ક્યાંક ને ક્યાંકથી તો બોરો કરવા જ પડશે કારણ કે સરકાર કંઈ ખુદ પાસે તો કંઈ ઘણા એટલા બધા પૈસા હોય નહીં બરાબર તો પૈસા ઉધાર પણ લેવા પડે છે એવું નહીં કે બધું આપણા ખુદના પૈસે થઈ જાય તો કુલ જો પરીક્ષામાં એવો પ્રશ્ન પૂછે છે કે આ
પબ્લિક ડેબ્ટ રેશિયો અથવા તો ડેબ્ટ ટુ જીડીપી રેશિયો એ કેટલો હોવો જોઈએ ભારત જેવા દેશો માટે, તો એ 70% એટલે કે વિકાસશીલ દેશો માટે 70% આજુબાજુ હોવો જોઈએ. બરાબર, હવે બીજી વાત કરીએ કે ઇન્ક્રીઝ ઇન ધ, પરંતુ આ કોવિડની મહામારી આવી ગઈ છે એના કારણે આપણે વધારે ઉધાર લેવાનું ને એ બધું વધી ગયું છે, એટલે આપણે આ વર્ષે જોઈએ તો 70% જેટલો વધારો થઈ ગયો છે. અત્યારે આપણે 90% છે, તો પહેલાં કેટલું હતું? આમાંથી 70 કાઢ નાખો એટલે પહેલાં આપણે 70ની આજુબાજુ હતા. બરાબર, પરંતુ આ વખતે આ આપણને મોંઘું પડી ગયું છે કારણ કે સરકારે ઘણો બધો ખર્ચો કરેલો છે. એટલે બીજો મહત્વનો આર્ટિકલ જોઈએ તો પર્યાવરણ સાથે સંબંધિત છે અને અત્યારે આ એક મુદ્દો ચર્ચામાં છે. શું? ટાઈગર રીલોકેશન પ્રોજેક્ટ. તો આપણી માટે એ જ મહત્વનું છે કે ટાઈગર રીલોકેશન પ્રોજેક્ટ શું છે. ટાઈગર એટલે વાઘ, રીલોકેશનનો મતલબ શું થાય? લોકેશન એટલે કે જગ્યા. ટાઈગર રીલોકેશનનો મતલબ શું? ટાઈગર એક જગ્યાએ રહે છે, આ જગ્યાએથી ટ્રાન્સફર કરવાના છે, એમને બીજી જગ્યાએ ટ્રાન્સફર કરવાના છે, એનો મતલબ જ થાય ટાઈગર રીલોકેશન. તમને પ્રશ્ન થાય કે આપણે આ રીલોકેશનનો પ્રોજેક્ટ લાવેલા છીએ શા માટે? તો એની પાછળનું કારણ એ છે કે ભારતની અંદર ટાઈગર વાઘ જે છે એની સૌથી વધુ પોપ્યુલેશન ભારતની અંદર જોવા મળે છે. વિશ્વની અંદર જેટલા ટાઈગર જે છે એના 75% ટાઈગર જે છે એ ભારતની અંદર છે. ભારતની અંદર કેટલા ટાઈગર છે? તો કે 2900ની આજુબાજુમાં છે, પરંતુ તમે રાઉન્ડ ફિગર જે છે એ 3000 યાદ રાખો. બરાબર, ભારતની અંદર કેટલા ટાઈગર છે? તો કે 3000 જેટલા ટાઈગર જોવા મળે છે. બરાબર, 3000 વાઘ છે. તો આ વાઘની સંખ્યા વધી ગઈ છે ભારતની અંદર. શું? વાઘની સંખ્યા વધી ગઈ છે, ઘણી બધી વધી ગઈ છે. તો આના કારણે અમુક સમસ્યા થઈ ગઈ છે એન્વાયરમેન્ટને, પર્યાવરણની. ઘણી બધી વાર હ્યુમન એનિમલ કોન્ફ્લિક્ટ પણ થઈ જાય છે, એટલે કે વાઘનો અને મનુષ્યનો બેયનો આમનો સામનો થઈ જાય છે અને પછી વાંધો પડી જાય છે. બરાબર, તો આવી સમસ્યા ન થાય એની માટે સરકારે નક્કી કર્યું કે આપણે ટાઈગર રીલોકેશન પ્રોજેક્ટ જે છે એ અમલમાં મૂકી દઈએ કે જેના કારણે અમુક જગ્યાએ વાઘની સંખ્યા ખૂબ ઓછી છે. બરાબર, તો એ જગ્યાએ અને અમુક એવા જગ્યા કે જ્યાં વાઘની સંખ્યા ખૂબ વધારે છે તો આ વધારેથી ટ્રાન્સફર કરી અને ઓછી જગ્યાએ નાખી દેવી, અથવા જ્યાં નથી ત્યાં નાખી દેવી, તો એને રીલોકેશન પ્રોજેક્ટ 2018ની અંદર સરકારે આ કાર્ય શરૂ કર્યું હતું. અને સરકારે પહેલાં શું કર્યું? તો આ કાન્હા નેશનલ પાર્ક જે છે, કાન્હા નેશનલ પાર્ક ક્યાં આવેલો છે? તો કે કાન્હા નેશનલ પાર્ક અથવા તો કાન્હા ટાઈગર રિઝર્વ મધ્યપ્રદેશની અંદર આવેલો છે. ત્યાં મહાવીર નામનો એક વાઘ હતો, અને બીજો કયો? તો કે બીજો એક સુંદરી નામનો વાઘ જે છે એ બાંધવ નેશનલ પાર્ક એ પણ મધ્યપ્રદેશમાં આવેલું છે. એ બંનેને રીલોકેટ કર્યા, એ બંને ત્યાંથી ઉપાડ્યા મધ્યપ્રદેશના બાંધવ નેશનલ પાર્કમાંથી અને કાન્હા નેશનલ પાર્કમાંથી, ત્યાંથી ઉપાડ્યા અને ક્યાં લઈ ગયા? તો કે સતકોશિયા ટાઈગર રિઝર્વની અંદર મૂકી દીધા. સતકોશિયા ટાઈગર રિઝર્વની અંદર તમારી માટે મહત્વનો પ્રશ્ન થઈ જાય, સતકોશિયા ટાઈગર રિઝર્વ ક્યાં આવેલું છે? ઓડિશાની અંદર આવેલું છે. ક્યાં? ઓડિશાની અંદર. તો મધ્યપ્રદેશમાંથી બે વાઘ ઉપાડ્યા મધ્યપ્રદેશમાંથી અને મૂક્યા ક્યાં? રીલોકેટ ક્યાં કર્યા? સતકોશિયાની અંદર. આવું શા માટે કર્યું? તો એની પાછળનું કારણ એ છે, એ પણ આપણે જાણી લઈએ. પરંતુ જોકે ઘણો બધો વિરોધને એ બધું થયું એટલે આવું કંઈ થઈ શક્યું નથી, પરંતુ અત્યારે ચર્ચામાં આવી ગયું છે. પ્રશ્ન ડાયરેક્ટ પૂછાઈ જાય કે સતકોશિયા ટાઈગર રિઝર્વ ક્યાં છે? તો ઓડિશાની અંદર. ત્યાં એમને ટ્રાન્સફર કરેલા હતા. સતકોશિયા ટાઈગર રિઝર્વની અંદર ઓલરેડી ઘણા બધા વાઘ હતા, પરંતુ ત્યાં વ્યવસ્થિત ધ્યાનને એ બધું ન અપાયું, એના કારણે ત્યાં વાઘ જે છે એ અત્યારે રહી શકતા નથી. ત્યાં અત્યારે વાઘ છે નહીં, તો એની માટે આ કાર્ય કરેલો. હવે અહીંયા જો આ રીલોકેશન જે કરવામાં આવેલું તો એની પાછળ છે એ બે હેતુ કયા હતા એ જોઈએ. તો કે રિડ્યુસિંગ ટાઈગર પોપ્યુલેશન ઇન એરિયાઝ વિથ એક્સેસ ટાઈગર, એટલે કે જે જગ્યાએ એવો એરિયા એવો વિસ્તાર કે જે ટાઈગરની વસ્તી ઘણી વધી ગઈ છે, તો આ જગ્યાએથી ટાઈગર ઓછા થઈ જાય, અહીંથી રીલોકેટ કરી અને બીજે ટ્રાન્સફર કરી દઈએ કે જ્યાં વાઘની વસ્તી ઓછી છે, તો એ કામ થઈ જાય. પહેલો ઉદ્દેશ્ય હતો. અને બીજું, ટુ રીઇન્ટ્રોડ્યુસ ટાઈગર ઇન એરિયાઝ વેર ધ પોપ્યુલેશન ઇઝ કન્સિડરેબલી રિડ્યુસ્ડ ડ્યુ ટુ ધ વેરિયસ રીઝન. બીજું એક ફાયદો એ પણ થઈ શકે છે કે એવી જગ્યા એવા ટાઈગર રિઝર્વ કે જ્યાં વાઘની વસ્તી ઘણી બધી ઘટી ગઈ છે, ડિક્રીઝ થઈ ગઈ છે, તો એ જગ્યાએ પણ આપણે વાઘ જે છે એ ફરી પાછા લાવી શકીએ છીએ અને ત્યાં બેલેન્સ સમતોલન જાળવવામાં મદદ કરી શકીએ છીએ. તો આ તમને ખબર હોય છે. અત્યારે ચર્ચામાં શા માટે છે? તો કે રિસન્ટલી ટાઈગ્રેસનો મતલબ શું થાય? ટાઈગ્રેસનો મતલબ થાય ફિમેલ ટાઈગર, એટલે કે જે માદા વાઘ હોય. બરાબર, ફિમેલ. શું નામ હતું એનું? તો કે સુંદરી વોઝ રીલોકેટેડ બેક ટુ ધ એમપી. આ જે સુંદરી હતી, બરાબર, જેને ક્યાં લઈ ગયા હતા? તો આપણે અત્યારે જોયું કે ઓડિશાની અંદર એને ટ્રાન્સફર કરેલી હતી. ઓડિશાની અંદર કયા ટાઈગર રિઝર્વની અંદર? તો સતકોશિયા ટાઈગર રિઝર્વની અંદર એને પાછી જે છે એ એમપીની અંદર મોકલી દીધી, મધ્યપ્રદેશમાં પાછી મોકલી દીધી. કેમ? ધીસ વોઝ મેઇનલી બીકોઝ ઓફ સિવિયર પ્રોટેસ્ટ બાય વિલેજર્સ લિવિંગ ઓન ધ ફ્રિજ ઓફ ધ રિઝર્વ. કારણ કે ત્યાં ગામના લોકો હતા, ગામના લોકોએ ઘણો બધો વિરોધ કર્યો એટલે એને પાછી મોકલી દીધી. બરાબર, સતકોશિયા ટાઈગર રિઝર્વની અંદર લાયા હતા, પાછી એમપીમાં મોકલી દીધી. બરાબર, કોને? તો કે આજે આ ટાઈગ્રેસ હતી, એટલે કે વાઘણ હતી, માદા વાઘણ હતી, એને પાછી મોકલી દીધી. સતકોશિયા ટાઈગર રિઝર્વ તો કે ઓડિશાની અંદર આવેલું છે. સતકોશિયા ફોલ્સ અંડર રિઝર્વ એ રિઝર્વ કેટેગરીની અંદર આવે છે. રિઝર્વ એટલે કે આરક્ષિત જંગલ, જંગલના અલગ અલગ પ્રકાર હોય તો એ પણ આરક્ષિત. હવે આમે ટાઈગર રિઝર્વ છે તો રિઝર્વની અંદર તો આવશે તે. બરાબર, ધેર ઇઝ અ પોટેન્શિયલ ફોર ઇન્ક્રીઝિંગ ટાઈગર પોપ્યુલેશન. સતકોશિયાની અંદર ટાઈગર વાઘની વસ્તી ખૂબ વધી શકે એવું એની અંદર સામર્થ્ય રહેલું છે. ડિક્લેર્ડ એ ટાઈગર રિઝર્વ 2007ની અંદર બન્યું હતું. સતકોશિયા હેડ પોપ્યુલેશન ઓફ 12 ટાઈગર્સ. 2007માં જ્યારે એ બન્યું ટાઈગર રિઝર્વ ત્યારે એની પાસે 12 વાઘ હતા, પરંતુ 2018ની અંદર એ વાઘ જે છે એ ઘણો વાઘની અંદર ઘટાડો થઈ ગયો. એક તો હતા 12 અને એમાંથી એ ઘટાડો થઈ ગયો, એટલે પછી એવું નક્કી કર્યું કે આપણે અહીંયા જે છે એ રીઇન્ટ્રોડ્યુસ કરીએ. બરાબર, તો મેઇન તો શું? સતકોશિયા ટાઈગર રિઝર્વ, એ તમે યાદ રાખી લેજો. બીજો મહત્વનો આર્ટિકલ જોઈએ તો વાત કરીએ કે પ્લી ઇન સુપ્રીમ કોર્ટ અગેન્સ્ટ રોંગફુલ પ્રોસિક્યુશન.
ઘણી સુપ્રીમ કોર્ટની અંદર એક અરજી એક પ્લી કરવામાં આવેલી છે કે આ રોંગફુલ ગેરકાયદેસર રીતે જે પ્રોસિક્યુશન કરવામાં આવે છે પ્રોસિક્યુશન કરવામાં આવે છે તો એની માટે કોઈ એક એક્ટ કોઈ કાયદો લાવવો જોઈએ સંસદે એવો કોઈ કાયદો બનાવવો જોઈએ અથવા રાજ્ય અથવા કોઈ પણ વ્યક્તિએ જે છે કાયદો બનાવવો જોઈએ તો સુપ્રીમ કોર્ટ પાસે અત્યારે એ પ્લી એ અરજી આવી ગઈ છે રોંગફુલ પ્રોસિક્યુશન એનો મતલબ શું પહેલાં તો એ સમજો પ્રોસિક્યુશનનો મતલબ શું થાય પ્રોસિક્યુશનનો મતલબ થાય ફરિયાદ કરવી ફરિયાદ કરવી બરાબર હવે ઘણી બધી વાર તમે જોયેલું છે કે ઘણા બધા લોકો ઉપર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નહીં બધું ચાલતું હોય કેસ ચાલતો હોય નોલું ચાલે પેલું ચાલે ઇન્વેસ્ટિગેશન વારંવાર બોલાવીને આવું બધું ચાલે અને પછી લાસ્ટમાં ખબર પડે પોલીસ એવું કહે કે હવે એવિડન્સ નથી અથવા તો જજ એવું કહે કે હવે એવિડન્સ નથી નોલું નથી પેલું નથી તમે તમારી જે ધરપકડ થયેલી હતી એ તો હવે તો તમે નિર્દોષ છૂટી ગયા છો બરાબર તો તમે નિર્દોષ છૂટી ગયા અને પછી જે છે એને છોડી દેવામાં આવે એટલે કે અત્યાર સુધી એની ઉપર જે પ્રોસિક્યુશન ચાલતું હોય પ્રોસિક્યુશનનો મતલબ શું જે ફરિયાદ ચાલતી હોય ફરિયાદ માની લો કે એક વર્ષ કોઈ વ્યક્તિ ઉપર ફરિયાદ ચાલી એક વર્ષ કોઈ વ્યક્તિ ઉપર ફરિયાદ છે એક વર્ષ પછી ચુકાદો આવ્યો કે આ વ્યક્તિ જે છે આ વ્યક્તિ એ તો નિર્દોષ છે એ તો નિર્દોષ છે બરાબર તો હવે આના કારણે જે ચુકાદો આપવા વાળો વ્યક્તિ જે છે અથવા પોલીસ છે અથવા તો ન્યાયતંત્ર અથવા તો બીજા જે કોઈ પણ વ્યક્તિ સરકારી ઓફિસર છે એનું તો કંઈ જતું નથી એને તો એનાથી કંઈ ફેર પડતો નથી પરંતુ જે વ્યક્તિ ઉપર આરોપ મૂકેલો છે એબીસી નામનો વ્યક્તિ છે કે જેની ઉપર આરોપ મૂકેલો છે તો એનો તો ઘણી બધી સમસ્યા થશે કારણ કે એને તો આ એક વર્ષ જે છે એનું તો આ એક વર્ષ એકદમ બરબાદ થઈ ગયેલું છે એને લોકોના મેણાટોણા ના બધું સાંભળવાનું થશે તો આ બધી વસ્તુ જે છે એ એક ખતરા સ્વરૂપ છે બરાબર એટલે સુપ્રીમ કોર્ટની અંદર કોઈ વ્યક્તિએ જે છે અરજી કરી કે આ જે રોંગ ફુલ પ્રોસિક્યુશન ઘણી બધી વાર એવું પણ થતું હોય કે પોલીસવાળા જે છે જાતે જાતે આવી ફરિયાદ નોંધી દેતા હોય જાતે જાતે કોઈને હેરાન કરવા માટે બદલો લેવા માટે અથવા આવી કોઈ આડું અવડું કાર્ય કરવા માટે પ્રોસિક્યુશન આ પ્રકારની ફરિયાદ જે છે એ માંડી દેતા હોય છે તો રોંગફુલ જો કોઈ ગેરકાયદેસર રીતે આવી ફરિયાદ થાય અથવા ગેરકાયદેસર રીતે આવું થાય અને આગળ જતા તો એની માટે કંઈક કાયદો હોવો જોઈએ કે જો કોઈ ખોટી રીતે ફરિયાદ કરેલી હશે તો જે ઓફિસર છે પોલીસ ઓફિસર અથવા બીજા કોઈ તો એ પણ સજાના શિકંજાની અંદર આવી શકે એવી એવી એવો એક કાયદો બનાવવો જોઈએ એવી સુપ્રીમ કોર્ટમાં પ્લી અરજી કરવામાં આવેલી હતી બરાબર તો આટલી વસ્તુ તમને ખ્યાલ આવી ગયો હશે હવે બીજી વાત કરીએ તો સુપ્રીમ કોર્ટની અંદર એક વસ્તુ કહેવામાં આવી હતી અને સુપ્રીમ કોર્ટે કીધું કે આવી એક ગાઈડલાઇન બનાવવી જોઈએ આવી એક ગાઈડલાઇન બનાવવી જોઈએ કે જેની અંદર એવી પણ કોશિશ કરવામાં આવે કે જે વિક્ટિમ જે છે વિક્ટિમ કે જેને રોંગફુલ પ્રોસિક્યુશન કરવામાં આવ્યું છે કે જેની ઉપર ખોટી ફરિયાદ જે છે માંડવામાં આવેલી છે તો એને અમુક પ્રકારનું કોમ્પેન્સેશન વળતર પણ આપવું જોઈએ આપણે થોડા સમય પહેલાં જોયેલું હતું કે યુઆપા અંતર્ગત યુઆપા અનલોફુલ એક્ટિવિટીઝ પ્રિવેન્શન એક્ટ અંતર્ગત સુરતમાંથી ઘણા બધા લોકોને 20 વર્ષ પહેલાં ધરપકડ કરેલી હતી 20 વર્ષ પહેલાં યુઆપા અંતર્ગત ધરપકડ કરેલી હતી પરંતુ અત્યારે ખબર પડી 2020ની અંદર 2021ની અંદર ખબર પડી કે બધા લોકો તો નિર્દોષ હતા તો આ લોકોનું શું આ લોકોને તો કંઈ તો ભારતની અંદર એવો એક કાયદો છે જ નહીં ભારતની અંદર અત્યારે એવો એક કાયદો છે નહીં કે જો એ લોકો નિર્દોષ છૂટી જાય અને ખોટી રીતે એમની ધરપકડ કરેલી અથવા નિર્દોષ છૂટે તો આટલા વર્ષ જે એમની એમના જે એમનું જીવન જે છે આટલા વર્ષનું જે એમને જે યોગદાન આપ્યું એનું શું એનું વળતર આપવા માટે અત્યાર સુધીમાં ભારતની અંદર કોઈ કાયદો છે નહીં તો એક વ્યક્તિએ સુપ્રીમ કોર્ટની અંદર પિટિશન કરી છે કે આવો પણ એકાદો કાયદો હોવો જોઈએ કે જેના કારણે જે વિક્ટિમ જે છે કે જેણે આ જે આ ભોગ બનેલો વ્યક્તિ જે છે એને અમુક પ્રકારનું કોમ્પેન્સેશન વળતર આપવામાં આવે પ્રોસિક્યુશન બાય ધ પોલીસ ઓથોરિટીઝ દ્વારા જે કોઈ વ્યક્તિ રોંગફુલ પ્રોસિક્યુશન એટલે કે ખોટી રીતે જે તપાસ કરવામાં આવેલી છે અથવા આટલા વર્ષો જે એના બરબાદ થયા તો એની માટે કંઈક વળતર આપવું જોઈએ મારી બીજી મહત્વની વસ્તુ એ પણ સમજવાની છે કે આ વ્યક્તિ આ સુપ્રીમ કોર્ટની અંદર આ અરજી કરી બરાબર એ વસ્તુ સાચું પરંતુ ઓલરેડી જે લો કમિશન કાયદા પંચે છે કાયદા પંચે પણ પોતાના એક રિપોર્ટની અંદર ઓલરેડી આની પહેલાં કીધેલું છે કહેતો કે 277 નંબરના રિપોર્ટની અંદર 2018ની અંદર કીધેલું હતું કે આ પ્રકારની કોઈ વસ્તુ હોવી જોઈએ કે જેના અંદર માની લો કે કોઈ વ્યક્તિ ઉપર રોંગફુલ પ્રોસિક્યુશન કરવામાં આવે એટલે કે ગેર ખોટી રીતે તપાસ કરવામાં આવે ખોટી રીતે ફરિયાદ કરવામાં આવે અને એના એને માની લો કે એક વર્ષ સુધી એની ટ્રાયલ ચાલી 5 વર્ષ સુધી ટ્રાયલ ચાલી અને પછી જો એ નિર્દોષ સાબિત થતો હોય તો આવા કેસની અંદર એને કોમ્પેન્સેશન વળતર કે એવું કંઈક આપવું જોઈએ તો લો કમિશન કાયદા પંચે ઓલરેડી આવો રિપોર્ટ આપેલો છે પરંતુ કાયદા પંચે રિપોર્ટ આપ્યો એની પહેલાં પણ 2017ની અંદર બબલુ ચૌહાણના કેસની અંદર દિલ્હી હાઈકોર્ટે પણ કીધું હતું કે આ પ્રકારની કંઈક વસ્તુ હોવી જોઈએ આ પ્રકારનું એક વસ્તુ હોવી જોઈએ તો શું તો કે અંડરટેક કોમ્પ્રિહેન્સિવ એક્ઝામિનેશન ઓફ ધ ઇસ્યુ ઓફ રિલીફ એન્ડ રિહેબિલિએશન ટુ વિક્ટિમ ઓફ રોંગફુલ પ્રોસિક્યુશન જો કોઈ વિક્ટિમ કોઈ આરોપી જે છે કોઈ વ્યક્તિ જે છે વિક્ટિમ એટલે કે ભોગ બનેલો વ્યક્તિ એનું જો રોંગફુલ પ્રોસિક્યુશન એટલે કે ગેરકાયદેસર રીતે ખોટી રીતે જો એની ઉપર ફરિયાદ કરવામાં આવેલી હોય ખોટી રીતે ફરિયાદ કરવામાં આવેલી હોય તો એને કંઈક રિલીફ આપવી જોઈએ કંઈક રાહત આપવી જોઈએ રિહેબિલિએશન કરવું જોઈએ અને એને વળતરને એવું બધું આપવું જોઈએ બરાબર હવે ભારતની અંદર વાત કરીએ તો આપણને ખ્યાલ આવશે કે બેકગ્રાઉન્ડ જોવાની કોશિશ કરીએ તો અંડર ટ્રાયલ એકાઉન્ટ ભારતની અંદર જેટલા પણ લોકો અંડર ટ્રાયલ જે છે એમાંના 70% ઓફ ઇન્ડિયન્સ પ્રિઝન્સ પોપ્યુલેશન ભારતની જેલની અંદર જોઈએ તો 70% લોકો તો એવા છે કે જે અંડર ટ્રાયલ છે જેલની અંદર જે કેદી રહેલા છે એમાંના 70% કેદીઓ છે કે જે અંડર ટ્રાયલ છે મતલબ કે હજી એ માત્ર અને માત્ર શું છે તો કે આરોપી છે હજી માત્ર અને માત્ર એ શું છે આરોપી છે એમની ઉપર ગુનો સિદ્ધ થઈ અને એ ગુનેગાર બની ગયા નથી હજી એ ગુનેગાર બન્યા નથી એટલે કે હજી એમની ઉપર જે ગુનો મૂકવામાં આવેલો છે એ હજી સાબિત થયેલો નથી તો આવા તો 70% છે ખાલી 30% જેવા છે કે જે ગુનેગાર છે તો આની સમસ્યાનું સમાધાન માટે કંઈ કરવું જોઈએ ફાસ્ટ ટ્રેક કોર્ટને એ બધું બનાવવું જોઈએ ટ્રિબ્યુનલને સ્પેશિયલ કોર્ટને એ બધી તો અલગ જ વસ્તુ છે પરંતુ અત્યારે તો આપણે આ જે રોંગફુલ પ્રોસિક્યુશન જે છે એની ખાલી વાત કરીએ છીએ
હવે બીજો મહત્વનો આર્ટિકલ જોઈએ તો અત્યારે આપણે એક ચર્ચામાં છે કે ગ્રેટર ત્રિપુરા લેન્ડ. તો ગ્રેટર ત્રિપુરા લેન્ડ શું છે એ તમને ખબર હોય છે. અત્યારે ઇલેક્શન ચૂંટણીને એ બધું આવી ગયું છે તો એક ગ્રેટર ત્રિપુરા લેન્ડની માંગણી થઈ રહી છે. તો આખો મુદ્દો શું છે, ત્રિપુરા નામનું એક રાજ્ય છે ભારતનું એ તો તમને ખ્યાલ જ હશે. તો ત્રિપુરાની અંદરથી અમુક ટ્રાઇબલ એરિયાસ, અમુક જે આદિવાસી વિસ્તારો જે છે એ બધા ભેગા થઈ અને એક નવા ગ્રેટર ત્રિપુરા લેન્ડ એટલે કે ત્રિપુરા નામનો એમને એક નવો દેશ જોઈએ છે, નવો દેશ જોઈએ છે ત્રિપુરા લેન્ડ નામનો. બરાબર, પ્રશ્ન પૂછી જાય ગ્રેટર ત્રિપુરા લેન્ડ શું છે તો એ તમને ખબર હોય છે. હેઝ બીન ઇસ્યુડ કેમ્પેન, આ ઇલેક્શન ચૂંટણી અત્યારે આવી રહી છે તો એની અંતર્ગત ત્રિપુરાના જે ટ્રાઇબલ એરિયા કે જે ઓટોનોમસ ડિસ્ટ્રિક્ટ સ્વાયત્ત જિલ્લા જે છે એ બધા આવી માંગણી કરી રહ્યા છે. તો કે ગ્રેટર ત્રિપુરા લેન્ડ ઇઝ ઇસેન્શિયલિટી એન્ડ એક્સટેન્શન ટુ ધ રૂલિંગ ટ્રાઇબલ પાર્ટનર ઇન્ડિજિનિયસ પીપલ ફ્રન્ટ, એટલે કે ત્રિપુરાની અંદર જે બધા લોકો જે છે એ આની માંગણી કરી રહ્યા છે, અહીંયાના લોકો જે છે એ. તો અહીંયા તમે આજે ત્રિપુરાનો મેપ, ત્રિપુરાનો નકશો જે છે એ પણ તમે જોઈ શકો છો અને અહીંયાના જે ઓટોનોમસ ડિસ્ટ્રિક્ટ જે છે એ ઓટોનોમસ ડિસ્ટ્રિક્ટ કાઉન્સિલ એ આની માંગણી કરી રહ્યા છે. તો આ તમને ખાલી થોડો ઘણો એક અંદાજ હોવો જોઈએ, બીજું એટલું બધું કંઈ ચર્ચામાં છે નહીં. તો હવે આજ માટે આટલું રાખીએ, બાકી કાલે મુલાકાત થશે. ત્યાં સુધી જોડાયેલા રહો સ્ટડી ટેલર હાર્દિક સાથે.